પરમ કૃપાદેવનો સર્વબોધનો આધાર છે કે ધર્મ લક્ષ્યાર્થે કરવો, અને જ્યારે લક્ષ્યાર્થે કરવો આવે ત્યારે ઓગ સંજ્ઞાએ નહીં, લોક સંજ્ઞાએ નહીં, કોઈ પ્રલોભન ભય અર્થે નહીં, કોઈના મનના સંતોષ ખાતર નહીં, પોતાના કે બીજાના કોઈ દબાણથી નહીં, પણ એક લક્ષ્ય. પછી એ મોક્ષ બોલો કે આત્મકલ્યાણ બોલો, દોષ નાશ બોલો, વાસના ક્ષય બોલો, પણ પર્સનલાઇઝડ. તમારા લક્ષ્યમાં આ 4 શબ્દ ન હોવા જોઈએ અને એનો ભાવ હોવો જોઈએ. હું ક્યારે બી પૂછું કેમ તમે સત્સંગ કરો છો, કે ભક્તિ, મોક્ષ નહીં બોલવાનું, આત્મકલ્યાણ શબ્દ નહીં બોલવાનો, દોષ શબ્દ નહીં બોલવાનો અને વાસના નહીં બોલવાનું. આ 4 શબ્દ નહીં બોલવાનું કહું છું, કારણ કે આ પડાવેલા છે. તમારા આત્મનિરીક્ષણમાંથી તમને જે મળતું હોય એ બોલવાનું. આ 4 એક જ ચીજ છે, પણ આ શબ્દ બોલવાથી તમારી સાચી વૃત્તિ ઢંકાઈ જશે. તમે દોષો ટાળવા એમ બોલશો ને એટલે તમને ખબર જ નથી કયો દોષ. તમે વાસના ટાળવું એમ બોલશો ને એટલે તમારી વાસના કઈ છે એ જ ખબર નહીં પડે. સો મેક ઇટ પર્સનલાઇઝ. ધીસ, નોટ ધેટ. That which was said in the satsang, not that. This. આ મને અટકાવે છે, આ મને પાછળ પાડે છે, આ મારું પતન કરાવે છે. એક મીઠાઈનો ડબ્બો હોય, એસોર્ટેડ મીઠાઈઓ હોય, તો તમે ડબ્બો ખોલો અને તે વખતે તમને જે ગમે તે મીઠાઈ ખાઓ. પણ એવું જ તમે દવાના ડબ્બામાં નથી કરતા. તમારી પાસે દવાનો બી ડબ્બો છે, નેમીજી પાસે તો છે મોટો ડબ્બો. એમાં લાલ, પીલી, લીલી, ભૂરી, જાત જાતની નાની મોટી, સફેદ પણ, હોમિયોપેથી પણ, એવી દવાઓ હોય. અને એમાં તમને જે વખતે જે રંગની ગમે તે લેતા નથી. તમે બરાબર કહો છો આ તાવ માટે કઈ છે, પેટ માટે કઈ છે, ઇન્ફેક્શન માટે કઈ છે, શુગર માટે કઈ છે. પછી એનો રંગ ન જુઓ, એનો ટેસ્ટ ના જુઓ, તમે એ લો. આ છે લક્ષ્યાર્થે. તમારા મનને જે ગમે તે નહીં, તમારા આત્માનું કલ્યાણ જેમાં હોય એ ચીજ તમારે વધુ કરવી જોઈએ. એ જ કરવી જોઈએ મુખ્યતઃ. વધુ એટલા માટે બોલું છું કે વ્યવહારે તમે બીજું બધું કરતા હોય તો પણ વધારે જોર તમારે તમારી જે વાસના છે, તમારો જે દોષ છે એના ક્ષય માટે કરવું જોઈએ. તો ટૂંકમાં ધર્મ ધ્યાન લક્ષ્યાર્થે કરો. મુક્તિની ઈચ્છા આપણે થાય છે. મુક્તિ શું છે એ જ ખબર નથી, કારણ કે બંધન શું છે એ જ ખબર નથી. બંધન કેમ છે એ ખબર નથી. બંધનથી મૂંઝાયો નથી. જે થોડી ઘણી બી ખબર છે ઓઘે ઓઘે સાંભળેલું જ્ઞાન છે, જોયેલું અજ્ઞાન નથી. એક સાંભળેલું જ્ઞાન કરતાં તમારું જોયેલું તમારું અજ્ઞાન કેન બી એન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર. પણ એ અજ્ઞાન જોવા માટે પણ જ્ઞાન શું છે એ સમજાય તો પેલું અજ્ઞાન ભાસે. ને તો એ સામાન્યપણે મારો સ્વભાવ આવો છે, પ્રકૃતિ આવી છે એમ ભાસે. એટલે અજ્ઞાન ભાસે તો અજ્ઞાન મૂંઝાય, અજ્ઞાન મૂંઝાય તો પછી જ્ઞાનના પ્રયત્ન થાય. બંધન મૂંઝવે તો મુક્તિના પ્રયત્ન સાચા અર્થમાં થાય. અને એની જવાબદારી જીવની પોતાની છે. એમાં ગુરુ કેટલિસ્ટ તરીકે ચોક્કસ મદદ કરે, મદદરૂપ થાય. કારણ કે પ્રથમ તો એમના દર્શનથી મુક્ત સ્વરૂપ શું છે, બદ્ધ સ્વરૂપ શું છે, બંધન શું છે, બંધન કેમ છે, અને બંધનથી મૂંઝવણ થાય એવી અંતરંગ પરિણમન શરૂ થાય. એક સાયન્ટિસ્ટ સાથે વાત થતી હતી તો હી ઇઝ ઇન ધ ટીમ
who is discussing about how man can reach Mars. હજી તો મૂન સુધી પહોંચેલો છે. મારું કહેવું છે કે વાસ્તવિક જીત શેમાં છે? માર્સ પર પહોંચવામાં છે કે પોતા પર પહોંચવામાં છે? પોતે જ્યાં છે ત્યાં પહોંચી શકતો નથી. બીજું જાણવું, બીજાને જીતવું, આ મનુષ્યના પ્રયત્ન રહે છે. જીતવું છે એટલે બીજાને જાણો અને બીજાને જીતો, પણ એમાં વાસ્તવિક જીત નથી. કારણ કે ભીતરના ક્ષેત્રમાં તમે પાછા એટલા ને એટલા જ વીક રહ્યા, કારણ કે વાસના જય નહીં થયો. આપના વિષયને અનુસંધાનમાં જ કહું છું. બીજું જાણો અને બીજાને જીતો અને એનાથી સંતોષ માનો. પછી જ્યારે એકલા પડો ત્યારે તમને ખબર પડે કે હજી એક વાસનાના વિકલ્પને જીતી શક્યો નથી, ક્રોધના એક વિકલ્પને જીતી શક્યો નથી, અહંકાર આગળ પણ ઘૂંટણ ટેકાવી દઉં છું. આ વાસ્તવિક જીત છે. તમે કાંકરા માટે તમારા હીરા વેચી કાઢ્યા, આ હોશિયારી છે? તમે પર માટે સ્વને વેચી કાઢ્યો. પરની પ્રાપ્તિ માટે, પરને જીતવા માટે તમે સ્વને વેચી કાઢ્યો, વિસ્મરણ કરી નાખ્યું, અને બધું જ સુખ શાંતિ સ્વમાં છે. અને તમે પર માટે સ્વને વેચી કાઢ્યો. હવે ગમે તેટલું પર તમારા ખાતે આવે, ગમે તેટલું પર તમારા ખાતે આવે, તમે સુખ શાંતિ તો નથી જ પામ્યા. સિદ્ધિ પામશો પણ આત્મસિદ્ધિ નહીં પામી. એટલે સાધકનું એક લક્ષ્ય પહેલાં બંધાવવો જોઈએ. એના માટે આ વાત કરું છું. તો બધું પડ્યું છે સ્વમાં, અને પર માટે તું સ્વને જ ગૌણ કરે છે. દિવસે દિવસે તારી શક્તિ વધે છે અને છતાં શક્તિહીન થતો જાય છે. શક્તિ વધે છે, એક ફ્લેટ નહીં, 2 ફ્લેટ, એક ગાડી નહીં, 2 ગાડી, દરરોજ ચૂઝ કરવાનું ગાડીઓમાં બી. આજે આ ગાડીમાં જવું છે ઓફિસ, કે આજે આ ગાડીમાં જવું છે. એટલી બધી શક્તિ વધે છે. અને સ્વયં જો શક્તિહીન થતો જાય, પદાર્થ તરફ તો ખૂબ આગળ વધ્યો. અહીંયા પદાર્થ એટલે જડ પદાર્થની વાત કરું છું, પરંતુ સ્વયંથી દૂર થતો ગયો. ધર્મનો પહેલો વિજય છે વાસના જય. ધર્મનું પહેલું પગલું વાસના ઉપર મૂકવાનું છે. ત્યાં સુધી નથિંગ ઇઝ બિંગ ડન એન્ડ નથિંગ હેઝ હેપન, નથિંગ ઇઝ અચીવડ. સમ્યક વિધિનો બોધ થવો જોઈએ. નહીં તો આ વૃત્તિ જય, વાસના ક્ષય, એમને તમારું આ બધું ક્રમથી નહીં થાય. એક સમ્યક વિધિ હોવી જોઈએ. અત્યારે આપણી સ્થિતિ છે, આપણે ઘસડાઈ રહ્યા છે. વૃત્તિ જાગે એટલે તરત નેક્સ્ટ વિકલ્પ વૃત્તિ પોષવા તરફની છે. ઓન ધ વિકલ્પાત્મક લેવલ, આઈ એમ નોટ સેઇંગ આઉટસાઇડ, પણ ફોર મી ઇટ ઇઝ વાસના પુષ્ટિ ઓનલી. તમે એને એક્સપ્રેસ કરી કે ન કરી, પણ તમારો નેક્સ્ટ વિકલ્પ હાઉ ટુ એક્સ્ટ્રેક્ટ મોર જોય બાય પોશોઈંગ ધ વાસના, એ છે. એના પછીનો વિકલ્પ પણ એ છે. એના પછીનો એ કેટલા બધા વિકલ્પો પછી થાય કે અરે હું શું વિચારું છું, કેટલા બધા વિકલ્પો પછી. તો સમ્યક વિધિ નથી, તમે ઘસડાઈ રહ્યા છો. અને તમે કેટલા ઘસડાઓ, આજે એકવાર બહુ ન ઘસડાઓ, પણ આ જ પદ્ધતિ રાખી તો કાલે ભયંકર ઘસડાશે. આ તો ઉદય અત્યારના મંદ છે, અથવા તમારું પ્રોગ્રામ એકદમ પેક છે. એટલે નાવ યુ ડોન્ટ હેવ ટાઈમ ટુ થિંક મોર અબાઉટ ઇટ. બટ ધ મોમેન્ટ યુ વિલ બી ફ્રી, યુ વિલ બી અ ડિફરન્ટ પર્સન, બિકોઝ તારી પદ્ધતિ વાસનાના પુષ્ટિ તરફ છે. તો એની સમ્યક વિધિ. એક રાજા પાસે ઘોડો હતો, અને એ ઘોડાને જ્યારે જેવું જોઈતું હોય ત્યારે આપે ફૂડ. એની પાસે કોઈ કામ કરાવે નહીં, યથેજ છે. અને તેથી એ ઘોડો બની ગયો સ્વચ્છંદી, એ બની ગયો તોફાની. રાધર there is nothing like wild horse, but એ બની ગયો જંગલી. એને જે ફાવે તે, એને ઊભા થઈ જવું હોય તો ઊભા થઈ જાય, એને ખસવું ન હોય તો ન ખસે, એને જવું ન હોય તો ન જાય, એને જુદી દિશામાં જવું હોય તો જુદી દિશામાં. તે હવે રાજાને થયું કે મને બહુ પ્રેમ હતો એટલે મેં એને જેમ કરવું હોય તેમ કરવા દીધું,
પણ હવે એ જંગલી બની ગયો છે. કોઈ એના ઉપર બેસે એટલે તરત ફેંકી દે ને એ લોહી લુહાન જ થઈ જાય. એટલે એને એલાન કર્યું કે આને ઉપર બેસીને એને કંટ્રોલમાં લાવી શકે, એને મેનેજ કરી શકે, રાધર કંટ્રોલ કરતા મેનેજ, એને હું મારા રાજ્યનો સેનાપતિ બનાવ. સેનાપતિના આકર્ષણથી કોણને ટ્રાય કરવાનું મન ન થાય? ઘણાએ ટ્રાય કરી, લોહી લુહાન થઈને હોસ્પિટલ ગયા. એક યુવક ટ્રાય 7 દિવસ માટે ઘોડાની લઈ ગયો અને 7 દિવસ પછી ઘોડા ઉપર બેસી અને એકદમ ઉમંગમાં, મસ્તીમાં, બંને મસ્તીમાં, ઘોડો બી અને પોતે બી, અને મહેલ તરફ આવે છે. he could do the job. એને સેનાપતિ બનાવે. પછી દરબારમાં એને પૂછ્યું કે હાઉ ડીડ યુ ડુ ઇટ? તો કે મારી પહેલાં જે ગયા ને એ ફર્સ્ટ ક્ષણથી એનું નિયંત્રણ કરવાના પ્રયત્ન સ્ટાર્ટ કર્યા. ચાબુક મારી કે એને લગામ નાખી કે વોટ એવર, એટલે લોહી લુહાન થઈ ગયા. આઈ ડિડન્ટ ગો દેટ વે. હું ખાલી ઘોડાનો સાથી બન્યો, સવાર નહીં. I did not just start riding it, and I did not become a rider and an instructor, but I was just with the horse. Present but absent. Absent because no advice. Present because I was there throughout. Present and absent. આવું મેં ઘણી વાર કીધું છે. અનુપસ્થિતિ ઉપસ્થિતિ, અનુપસ્થિતપણે ઉપસ્થિત. સાથે રહેવાનું પણ કોઈ એડવાઇસ નહીં, કોઈ રોકટોક નહીં, કોઈ ગાઈડિંગ નહીં, ગાઈડન્સ પણ નહીં, અને બળ પણ નહીં, અને દબાવવું બી નહીં, દમન પણ નહીં, કશું જ નહીં. જસ્ટ બી વિથ ઇટ. સ્લોલી ધ હોર્સ ફેલ્ટ કે આ તો મારો મિત્ર છે. બીજા બધા તો શત્રુની જેમ આવ્યા, આ તો મારો મિત્ર છે. અને એ મિત્રતાના કારણે એક એવો સંબંધ અમારા વચ્ચે થયો કે પછી હું એની ઉપર એક દિવસ બેઠો ને તો પણ એને કોઈ વિરોધ ન કર્યો, એને કોઈ પ્રતિકાર ન કર્યો. અને પછી લોંગ સ્ટોરી, અને એમ કરતાં આજે હું અહીંયા છું. બોધ તો એટલો જ લેવાનો છે કે વિજય પ્રાપ્ત કરશે તો તું મૈત્રીથી પ્રાપ્ત કરશે, શત્રુતાથી નહીં. ઘોડો એટલે તારું મન અને તું એટલે આત્મા. તો દરેક આત્મા લોહી લુહાન જ થયા આ મનના કારણે, એટલે કે વિભાવ ભાવમાં જ સરક્યો. મૈત્રીપૂર્ણ રહીને જો તું વૃત્તિ ક્ષય તરફ આગળ વધશે તો તું કરી શકશે. પણ આ મૈત્રીપૂર્ણ શું છે ને એ વાત સમજવી પડશે. કારણ કે કોઈ સંપ્રદાયમાં તમે કહો કે આપણે મન સાથે મૈત્રીપૂર્ણ સંબંધ રાખીને એને જીતવાનું છે અવશ્ય, પણ મૈત્રીથી કે વોટ આર યુ ટોકિંગ? વધારે કષ્ટ આપવાનું, એ જરાક નાટક કરે એટલે આજે ખાવાનું નહીં આપવાનું, પેલું નહીં કરવાનું. સિમ્પલ એઝ ધેટ. એક ડોર ઉપર લખ્યું છે પુલ, અને તમે ધક્કા મારો, તમે દરવાજો તોડી દેશો કોઈ વાર પુશ કરીને. એ બી ગ્લાસ ડોર જોયું ને કેટલાકના બાથરૂમમાં ને બધા સ્નાન કરવાના એરિયા પેલું ગ્લાસ હોય તો કેટલી વખત પેલું આપણે ખ્યાલ ન હોય તો આપણે પુશ કરીને ગ્લાસ આખો તોડી નાખીએ. પણ લખેલું પુલ, એન્ડ યુ વોન્ટેડ ટુ પુશ. યુ વોન્ટેડ ટુ પુશ ધ વાસના આઉટ ઓફ યોર આત્મા. બટ ધ ટ્રિક ઇઝ ઇન પુલિંગ ધ શક્તિ વિધિન. 1881માં એક પ્રોફેસરે, એક કોલેજમાં એક પ્રોફેસરે એક સ્ટુડન્ટને એક પ્રશ્ન કર્યો, સાંભળવા જેવો છે, કે ડુ યુ actually believe that God created everything in this universe? So he said, of course. એટલે પેલા પ્રોફેસરે પૂછ્યું, then did God create evil? And that boy could not answer. Because એક એને એ માનવું છે કે એ જે સર્જનહાર છે, જે ચીજ છે તે, અને evil બી દેખાય છે. તો what is evil? Either it is created by God, और एक स्वतंत्र शक्ति છે અગેન્સ્ટ ગોડ.
તો ગોડનું સ્વરૂપ પાછું એ થઈ જાય કે એના બિચારાના દુશ્મનો હોય, આપણે હું મદદ કરવાનું એને જે. સો ઇટ વોઝ અ વેરી ડિફિકલ્ટ ક્વેશ્ચન. સો હી ડીડ નોટ આન્સર બેક, જવાબ ના આપે. પછી એને પ્રોફેસરે કીધું, મે આઈ આસ્ક યુ વન ક્વેશ્ચન or say two questions? તો કે sure, go ahead. So he says, do you believe in cold? So what an absurd question. Obviously we do experience thandi, we do experience. So he said, no, there is nothing like cold, it is the absence of heat. પછી બીજો ક્વેશ્ચન પૂછ્યું, do you believe in darkness? So of course, અંધારું. તો કે no, there is nothing like existence of darkness, it is the absence of light. That's why in physics we are taught heat and light, not cold and darkness. ફિઝિક્સ શીખ્યા છો કે નહીં? એલિમેન્ટરી ફિઝિક્સ આઈ એમ સેઇંગ. 10 સુધી તો શીખ્યા છો ને? અમારે તો 5-7 ટોપિક્સ જ હતા એમ કહો તો ચાલે, ફ્રોમ 8th સ્ટાન્ડર્ડ, અને 8th, 9th, 10thનું બધું બોર્ડ્સમાં આવે. સો એમાં એક ટોપિક હતો હીટ, એ 3-1 મહિના સુધી ચાલે. એક ટોપિક હતો લાઇટ, એક ટોપિક હતો સાઉન્ડ, એવા. બટ વી વર નેવર ટોટ કોલ્ડ. હીટ એન્ડ કોલ્ડ એમ ટોપિક હોવો જોઈએ ને, ઓર લાઇટ એન્ડ ડાર્કનેસ એક ટોપિક હોવો જોઈએ. બટ દેર વોઝ નથિંગ લાઈક લાઇટ એન્ડ darkness. It is light, presence of light, absence of light. There is nothing like darkness. And then he said, sir, I feel evil is the absence of love, faith and surrendership towards God. Evil is absence of prem, shraddha and arpanta. આ ત્રણની જ્યારે એબ્સન્સ હોય ત્યારે જે તમારી સ્થિતિ હોય તે વાસના. પ્રેમ, શ્રદ્ધા ને અર્પણતાની ખામી હોય એટલી વાસના. એનું એ જેટલું ન હોય એ ન હોય તો તમે વાસના પૂર્ણ છો. યુ આર અન્ડરસ્ટેન્ડિંગ? ધેટ સ્ટુડન્ટ વોઝ સ્વામી વિવેકાનંદ. એટલે મેં 1881 સ્પેશિયલી કીધું. 1881માં એની એક મુમુક્ષુતા હતી. એ સ્વામીને વિવેકાનંદ તો જ્યારે બન્યા હશે, દુનિયાએ જ્યારે એને ટાઇટલ આપ્યું હશે, પણ નરેન્દ્રમાં વિવેક ઉત્પન્ન થયો એટલે વિવેકાનંદનો જન્મ થયો. તો ધ બર્થ ઓફ વિવેકાનંદ મે બી એની ટાઈમ, ઇટ્સ નોટ ધ સેમ એઝ નરેન્દ્ર. સો વિવેકાનંદની બર્થડે અને નરેન્દ્રની બર્થડે ઇઝ અલગ એકચ્યુઅલી. પણ આવું વિચાર કરતું એનું મન ફ્રોમ દેટ કોલેજ ડેઝ હતું. ત્યારે કોઈ આટલો મોટો સોશિયલ સ્પિરિચ્યુઅલ એન્ટિટી ઇન ઇન્ડિયા, ગામે ગામમાં એનું પૂતળું, દરેક ગામમાં એક તો એસવી રોડ હોય જ, સ્વામી વિવેકાનંદ માર્ગ એક્સેટ્રા. સો આઈ થિંક ધીસ ઇઝ અ વેરી ગુડ એક્ઝામ્પલ કે પ્રેમ, શ્રદ્ધા ને અર્પણતાની એબ્સન્સ, અભાવ, એ જ વાસના. સો નાવ યુ નો ધ ટ્રિક ઓલરેડી, કે તારે અંધકાર સાથે કંઈ જ કરવાનું નથી અને તું મથીને થાકી ગયો અંધકાર કાઢવા માટે. લડ્યો, ઝઘડ્યો, ગુંબા માર્યા, લાત મારી, કચરો કાઢ્યો, પણ અંધકારમાં કોઈ જ ફેર ના પડ્યો. તારે કરવાનો હતો જ્ઞાન પ્રકાશ, જે સ્વરૂપ સમજ્યા વિના. પછી સ્વરૂપ કહો કે પ્રેમ, શ્રદ્ધા, અર્પણતા કયો, એ જ્ઞાન પ્રકાશ લઈ આવ અને તું જો કેવી વાસના વિસર્જનની પ્રક્રિયા નિહાલ તારા જાતે જ. એના માટે પ્રી સ્ટેજ શું છે તે આપણે વિચારવી છે કે મૈત્રીપૂર્ણ બનવું પડે. તું તારી સાથે શત્રુતા નહીં કરી શકે, કારણ કે મન દ્વારા બી જે શક્તિ પ્રગટે છે ને એ શક્તિ આત્માની છે. એટલે તું મન સાથે લડે એટલે તું આત્માની શક્તિ સાથે લડી રહ્યો છે. એટલે લેફ્ટ હેન્ડ ઇઝ ફાઇટિંગ વિથ રાઇટ હેન્ડ. નાઉ લેટ્સ સી હુ વિન્સ. Whoever is going to win, you are going to be hurt. Very, very
ક્લિયર, એકદમ કોમન સેન્સની વાત કરું. આ હાથ લેફ્ટ જીતે કે રાઈટ ફિસ્ટ જીતે, પણ કોઈ તું લોહીલુહાન થવાનું છે. તારા અંગે બેન્ડેજ આવવાનું છે. આ જીતે તો બી શું ફાયદો થવાનો છે? કંઈક એવું કરવું પડશે. એટલે જ્ઞાની કહે છે કે પહેલું સ્ટેપ છે, જો ડોરને પુલ કરવું હોય, ડોરને પુશ કરીને તોડી ના નાખવું હોય, પણ પુલ કરવાનું કેટલું સિમ્પલ છે. સ્લાઇડ પુલ કર્યું તેમાં દરવાજો ખુલી જાય છે. અને પુશ તું ચિક્કાર કરશે તો બી દરવાજો ખુલશે નહીં. કાં તો દરવાજો તૂટશે, કાં તો તારો હાથ તૂટશે, કે એવી જ બધી ઘટનાઓ બનવાની છે. સો ટુ પુલ ઇટ ઇનસાઇડ, આત્મનિરીક્ષણમાંથી સાધકે પસાર થવું જ પડશે. સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન એટલે વૃત્તિથી પ્રથમ, વૃત્તિથી તું સુપરિચિત થા. પેલો ઘોડા સાથે રહ્યો વિધાઉટ એની એડવાઇસ. સો વેન દેર ઇઝ નો એડવાઇઝર, ફર્સ્ટ યુ ડોન્ટ વોન્ટ ટુ ડુ મોર તોફાન. આઈ એમ ટોકિંગ ફ્રોમ ધ હોર્સિસ સાઇડ. કે પેલો કોઈ મને ગાઈડ કરતો નથી, એ સાથે સાથે રહે છે. હું દોડું તો મારી સાથે દોડે છે, હું અટકી જાઉં તો અટકે છે, હું ખાઉં તો એ પણ ખાય છે, હું આ કરું તો આ કરું. એ હાર્મફુલ જ નથી મને. મારું જોર ત્યાં બતાવવાની જરૂર જ નથી. બિકોઝ હી ઇઝ નોટ હેરેસિંગ મી એટ ઓલ, ઇવન બાય ગાઈડિંગ ઓર સ્ટોપિંગ ઓર કંટ્રોલિંગ. નથિંગ ઇઝ ડુઈંગ, ઇઝ જસ્ટ બિંગ વિથ મી. Being with me, being with me. So what did he do? He created a connection and then started his correction. So first it is connection and then correction. So here connection માટે you just be with your વૃત્તિ, don't stop or guide. વૃત્તિથી સુપરિચિત થવા માટે વૃત્તિને સ્લાઇટ પણ ડાઉટ ન આવવો જોઈએ કે તું આજે તો ફ્રેન્ડ છે પણ કાલે તું મારા ઉપર બેસવાનો છે, એટલે અત્યારથી તારી સાથે શત્રુતા કરી લઉં તો જ સારું. એવો એને સ્લાઇટ પણ ડાઉટ ના આવવો જોઈએ. એટલા જેન્યુઅનલી માત્ર એને જાણો અને એનાથી સુપરિચિત થાવ. તમારી બુદ્ધિમાં આ વાત બેસશે નહીં કે આનાથી મારી વાસના ક્ષય થશે એમ. એને કંઈ કહેવાનું નહીં. એને હું એને પોષવાનું કે ન પોષવાનું એવી કોઈ મેં વાત જ નથી કરી. તમે વૃત્તિની સાથે રહો વિધાઉટ સ્ટોપિંગ ઓર ગાઈડિંગ ઓર એડવાઇઝિંગ. ખાલી એને સૂક્ષ્મતાથી જાણ્યા કરો. તમે એકવાર આ શ્રદ્ધાથી જ સ્વીકારવું પડશે, પછી પ્રયોગ કરીને તમે એનું જ્ઞાન થશે. અત્યારે તમારી બુદ્ધિમાં આ વાત બેસી પણ નહીં. તો વૃત્તિથી સુપરિચિતતા. કઈ વૃત્તિ લેવી છે? ક્રોધ. તારે શું કરવાનું? પહેલાં ઘોડાની સાથે રહેવાનું, એને કાંઈ કહેવાનું નહીં, એને લેબલિંગ બી નહીં કરવાનું કે તું તોફાની છે, કશું જ નહીં. ખાલી એની સાથે રહેવાનું. ક્રોધ આવે એની સાથે તારી અવેરનેસ આવી જ જોઈએ. તું ક્રોધી પણ હોય ને તું ભક્તિ બી કરતો હોય ને તું ક્રોધી બી હોય ને તું સેવા બી કરતો હોય ને તું ક્રોધી બી હોય ને તું ભોજન બી કરતો હોય, એમ નહીં. તારો ઉપયોગ ક્રોધ સાથે હોવો જોઈએ. કેમ આ આવ્યો? ક્યાં એક્ઝેક્ટલી આ ઊભો થાય છે? ક્યારે એક્ઝેક્ટ? અત્યારના તો હું રૂડલી બોલ્યો, 11:15 તો હું રૂડલી બોલ્યો, પણ ક્રોધ બહુ પહેલાં જન્મી ચૂક્યો હતો તારા. એક્ઝેક્ટલી કયા ટાઈમે, કયા વિકલ્પથી એનો જન્મ થયો, પછી કયા કયા વિકલ્પનું એડિશન થયું, પછી કેમ એને બોલવા સુધી, એક્સપ્રેસ કરવા સુધી તારું પહોંચ્યો, એની પહેલાં કેટલી તારી શારીરિક લેવલ પર નુકસાન કર્યું, બુદ્ધિના લેવલ પર નુકસાન કર્યું. જીભ અને રિલેશનશિપ તો લાસ્ટ આવે છે એની પહેલાં. એટલે ક્રોધ કેમ, ક્રોધ ક્યાં, ક્રોધ ક્યારે, ક્રોધનું એક્ઝેક્ટ કેવું સ્વરૂપ છે. કોઈ દિવસ તને તો અપશબ્દ બોલવાનું મન હતું, પણ આજે મનમાં તને એમ થાય કે સાલાને સમજાવી દો. સાલો બી નથી, તું પરણ્યો જ નથી, તો એ સાલો કેવી રીતે બને? આ સાલો શબ્દ ક્યાંથી આવે? તે સ્ટોર કરી રાખ્યો છે કે જ્યારે કોઈના માટે આવો ભાવ થાય ને ત્યારે જ આ નીકળવું જોઈએ. તો આમાં ક્યાંક ક્યાંક એનું તો છે જ. એને તો 100% આપણું કારણ છે આપણા ક્રોધનું, 100%, વિચ ઇઝ જસ્ટ 0%.
ઇન ધ સ્પિરિચ્યુઅલ જર્ની. તો એક્ઝેક્ટલી અત્યારે તું આ ક્ષણે જ્યારે ક્રોધની વૃત્તિ ચાલી રહી છે, ક્યાં છો તું? તને લાગે છે આ ધક્કાથી થયું? તને લાગે છે કે અત્યારે મારું બેલેન્સ ચૂકાઈ રહ્યું છે, કે મને એના માટે કોફી પહેલાંથી જ હતી, આ તો આ પ્રસંગ બન્યો તમે થોડી ઢોલી કાઢી? એક્ઝેક્ટલી. તો ખાલી તારે જાણ્યા કરવું. ડોન્ટ ઇવન ટ્રાય ટુ સ્ટોપ દેટ ક્રોધ. જાણવાથી જ પ્રકાશ થશે, અને પ્રકાશ થતાની સાથે ડ્યુ ડ્રોપ સુકાઈ જશે. આ તો એકવાર માન કે ફૂ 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 નથી કરવાનું ડ્યુ ડ્રોપ્સ માટે. ખાલી સૂર્ય જાગે એનો પ્રકાશથી, જ્ઞાન પ્રકાશથી વિસર્જન થવાનું છે. તું નહીં માને, મેં મયુરભાઈને, લંડનવાળા મયુરભાઈને 2002માં પ્રયોગ આપ્યો કે ગુસ્સો બહુ આવે છે, ચિઠ્ઠી લખી આપી, મને ગુસ્સો આવી રહ્યો છે, સાધના આપી. જ્યારે ખબર પડે ને કે ગુસ્સો આવ્યો છે, તરત આ ચિઠ્ઠી કાઢીને વાંચો. એમની ટિપિકલ સ્ટાઇલમાં હસ્યાય કે પાપા ડોન્ટ જોક વિથ મી, આઈ એમ સિરિયસ. કોઈ મંત્ર એવો આપો, અમ રૂમ રંગ રૂમ, તો મને એક શ્રદ્ધા બી આવે કે આ જપ કરવાથી મારો ક્રોધ શાંત થશે. તમે તો જે મને ખબર છે એ જ તમે કહો છો કે મને ક્રોધ આવ્યો છે. હા, તમે ક્રોધ આવી રહ્યો છે, બસ આવી ચિઠ્ઠી. મેં કીધું તમે ટ્રાય તો કરો. હવે અત્યાર સુધી ફેલ ગયા જ છો ને, બીજા 4-6 મહિના ફેલ જશો. ઇન 6 months કે મને બહુ ફેર દેખાય છે મારા. હું આ એવાના એક્ઝામ્પલ આપું છું કે જે તમે તમારા જેવો જ માનો છો, એનું જ એક્ઝામ્પલ આપું છું. પૂછી જોજો એ નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે. હજી એ ચિઠ્ઠી એમની પાસે વોલેટમાં છે. હવે કાઢતા નથી, કારણ કે હવે અંતરંગ પ્રોસેસ થઈ ગયો છે. પણ કે તું, મને ક્રોધ આવી રહ્યો છે ને પછી આટલા જ્ઞાન સાથે કેવો તું બદલાઈ જશે, તું જોજે. ખબર જ ક્યાં પડે છે. આપણે તો સાચું બોલીએ છીએ, રાઈટ, તું સાચો છે, પણ દેટ ડઝ નોટ મીન ક્રોધ હોવો જોઈએ. તું મને બતાવો કે ક્રોધ વિના સાચું બોલાય કે ન બોલાય. એવી એક દશા છે કે સત્યમ હોય, શિવમ હોય, સુંદરમ હોય અને ક્રોધ ના હોય. એટલે એવી એક દશા તારી અત્તાના છે. તું કે તો માની લઉં, ચાલ. જો કે એવી છે કે નહીં, એના માટે ગો ટુ વચનામૃત. બિકોઝ દેટ એ રાઈટ બોલશે કે આવો વિકલ્પ હોય, દેટ મીન્સ છે જ ક્રોધ. તેમ આવો તારો શબ્દ પ્રયોગ જ બતાડે છે ક્રોધ છે. તું બોલી તો જા કે તારા વડે હું મને મારી જાતને હેરાન કરું છું, એમ બોલ, તો હું માનું કે ક્રોધ નથી. પેલો સીધો તારું મેન્ટલ ચેકઅપ કરાવવા લઈ જશે કે શું કામ મારા વડે તું તને હેરાન કરે છે. અરે તારે કહેવાનું કે હું તો એવો એક્સપર્ટ છું કે મને કોઈ નિમિત્ત બી જોઈતો નથી મને હેરાન કરવા માટે. મને પોતાને હેરાન કરવા માટે યુ ફાઇન્ડ આઉટ કે યુ ડોન્ટ ઇવન નીડ સમથિંગ એક્સટર્નલ. ઇન્ટરનલ સ્મરણ માત્રથી તું તારી જાતને હેરાન કરી શકે કે નહીં? એવરી ટાઈમ ડુ યુ નીડ? જો એવું ન હોય ને તો જ્યારે તમે એકાંતમાં કે ભટ્ટીમાં હો ત્યારે તમને કાંઈ જાગવું જ ના જોઈએ, કારણ કે કોઈ એવા નિમિત્તો જ નથી. તમને એમ લાગે ત્યારે કે નિમિત્તો વચ્ચે હું સારો હતો, એવો બી અનુભવ થાય. હા, નવરો બેઠો રહું છું ને આખો દિવસ, એમાં જાત જાતના વિચારો આવે છે. જો એના કરતાં ફૂલ ડે સેવા કરી હોત ને તો આવો વિચાર સુદ્ધા નહીં આવત. યુ આર રોંગ. આ વિચાર નીકળવા માટે આવતા હતા, તે પાછા દબાવી દીધા. કર્તૃત્વ ભોક્તૃત્વ કાચું ન હોવું જોઈએ. તારું કાચું છે તો ક્રોધના ભોગતા બની જાય અને પછી ક્રોધનો કર્તા બની જાય. શું ફાયદો? તું જ્ઞાન પ્રકાશમાં રહે, કાંઈ ગાઈડ નહીં કર. આ રોંગ છે, રાઈટ નહીં, ખાય નહીં. શું છે એ બરાબર જાણ, એનાથી શું પરિચિત થા. જ્ઞાની કહે છે કે યુ આર એન એક્સપર્ટ ઇન પશ્ચાતાપ. કેવી આંખ લાલ લાલ થઈ જાય પશ્ચાતાપ. પણ જ્ઞાની વોન્સ પૂર્વબોધ, નોટ પશ્ચાતાપ. પશ્ચાતાપ એટલે પાછળથી જે સંતાપ થાય તે, દુઃખ થાય તે, એ પશ્ચાતાપ. પ્રાયશ્ચિત તો બહુ પછી છે.
જ્ઞાની વોન્ટ્સ પૂર્વબોધ, અવેરનેસ. એનાથી બે ફાયદા થશે. જ્ઞાન વધશે, વાસનાનું બળ ઘટશે. ટ્રાય ઇટ આઉટ. જ્ઞાનની વૃદ્ધિ થશે, તારા પોતાનું જ્ઞાન. આત્મજ્ઞાન માટે તું પ્રયત્ન કરે તો આપણને આત્મા જ છે. જ્ઞાન વધશે, વૃત્તિ સંબંધીનું જ્ઞાન વધશે અને વૃત્તિનું બળ ઘટશે. કારણ કે અમુક વૃત્તિ ડઝ નોટ વોન્ટ એનીબડી ટુ સી, એન્ડ વેન ધ સિયર ઇઝ ધેર, એનું બળ ઘટવા લાગશે. જો હું એમ નથી કહેતો કે દમન કરો, લડો તો નહીં, પોષો નહીં, લડો નહીં, પણ દમન કરી નાખો. કારણ કે દમન ઇટસેલ્ફ લડવું છે. દબાવવું એ તો તાત્કાલિક તો તરત શું થઈ જશે. તમે જેવી એડવાઇસ કહો છો, આ શું કરે છે, તો તાત્કાલિક તરત અંડરગ્રાઉન્ડ થઈ જશે. અને યુ વિલ ફીલ કે જો ચાબુક હાથમાં લીધી તો કેવો સીધો થઈ ગયો, અને વધારે ખરાબ રૂપમાં પાછી બહાર નીકળશે. આ તો આપણો અનુભવ હશે. આ કોઈ ફિલોસોફી નથી. તમારા જ બધા એક્સપિરિયન્સને ભેગા કરો, નોટ વન ડે, પણ ફૂલ બધા જ એક્સપિરિયન્સ ભેગા કરું તો કે કેટલો સ્ટ્રિક્ટ હતો. જરાક વિચાર આવ્યો તે 24 ઉપવાસ કરે. તો કહેવાનો મતલબ છે કે દમનથી શું થશે? જેમ ભોગ ખરાબ છે ને, જ્ઞાની કહે છે દમન ઇક્વલી ઓર લિટલ મોર. સો વી આર નોટ ટેલિંગ યુ કે દમન નહીં કરો ને ભોગ તરફ જાઓ. કેટલાક એમ બી કહે છે દમન નહીં કરો, ભોગવી લો. ભોગ એક અતિ છે અને દમન બીજી અતિ છે. આ બંનેમાં સમ્યકત્વ નથી, સમ્યકતા નથી. સમ્યક વિધિ સમજો. ભોગ એક અતિ છે અને દમન બીજું, પણ દમન બીજું અતિ જ છે પાછું. તમે એટલા ખુશ નહીં થઈ જતા દમન કરીને. યુ હેવ ડન નથિંગ. You have kept the whole, you have polluted your whole Atma also in that. ખાલી દુનિયામાં તમે સ્વચ્છ રહ્યા, પણ તમે અંદરથી પૂરેપૂરા મલિન થયા. જે થોડો અંશ બી સારો હતો એ પણ મલિન કરી નાખ્યો. કારણ કે એની અંદર હિંસા હશે, દમનમાં હિંસા હશે, પોતાની જ હિંસા. એમાં ભય હશે, એમાં તિરસ્કાર હશે, એમાં ઘૃણા હશે પોતા ઉપર, નિંદા હશે. ધર્મના નામે આ બધું કરે છે એટલે અહંકાર બી હશે. અને આટલી બધી હિંસા, હિંસક ભાવ, તે ભલે તારા તરફ પણ હિંસક ભાવ પોષ્યો હોય, એ બીજા તરફ હિંસક જ હશે. તમે જોજો, તમે દાબીને બી કોઈ દબાવીને બી વ્રત પાળ્યું હોય ને, તો એનો ગર્વ થશે પાછો. તમે લયું સ્વરૂપનું વૃત્તિનું ને ગ્રહ્યું વ્રત અભિમાન. અને જેવો અહંકાર હશે ને, એટલે જેને એ વ્રત નહીં લીધું હોય ને એની નિંદા કરશો જ. આટલી ઉંમર થઈ તોય તમે હજી બ્રહ્મચર્ય વ્રત નથી લીધું? અરે પણ એને નથી લીધું તને ખબર પડી ને, તો એને પૂછવાની શું જરૂર છે? પણ હિંસક ભાવ આવશે જ તમને. કારણ કે તમે કોના માટે હિંસક ભાવ સેવ્યો, પણ તમારા આત્મામાં હિંસક ભાવ છે. એ હિંસક ભાવ બીજા તરફ જશે, તારે હિંસા થશે. એની નિંદા તો કરશો જ કરશો, અને ડાપણ તો કરશો જ કરશો. એટલે દમનથી વિસ્ફોટ નહીં થાય. છુપાવવાથી, દબાવવાથી તો એ વૃત્તિ અત્યંત બલવાન થાય છે. ઇટ્સ અ કોલ્ડ વોર between two wars. Cold War. What did Germany do? 1914માં વોર સ્ટાર્ટ થઈ, 1918માં પૂરી થઈ. પછી તો બધા રેવોલ્યુશન સ્ટાર્ટ થયા. એક બાજુ રશિયન રેવોલ્યુશન 1919માં સ્ટાર્ટ થયું, બોલ્શેવિક રેવોલ્યુશન. પછી ધીમે ધીમે ઇટલીનું યુનિફિકેશન થયું, પછી જર્મનીનું યુનિફિકેશન થયું. બસ આઈ હેવ સ્ટડીડ વર્લ્ડ હિસ્ટ્રી, સો આઈ નો ફોર 2 months વી હેવ ડન one country. પ્રુશિયા હતું, એનું જર્મની બન્યું, ને રશિયા હતું, એનું પછી USSR થયું. અને આ રીતે બધી પ્રક્રિયા થઈ. હારી ગયો, જર્મની હારી ગયો. તમે જ્યારે કોઈને હરાવો છો ને, એ વધારે બલવાન બનવાની પૂરી કોશિશ કરે છે. આ હિસ્ટ્રીના એક્ઝામ્પલથી કહું છું. 1919માં જર્મની વોઝ ફિનિશ્ડ. પહેલા ત્રણે ભેગા મળીને, ફ્રાન્સ, જર્મની, અમેરિકાને મળીને એને લૂંટી નાખ્યું હતું પૂરેપૂરું. એના એલ્ઝેક લોરેનની જે માઇન્સ હતી ફ્રાન્સ ને જર્મનીની બોર્ડરમાં, એ લઈ લીધી.
પેલું લઈ લીધું, એ પાછો કદી ઉઠી ન શકે એવી રીતે હરાવ્યો અને લીગ ઓફ નેશન્સ ઊભું કર્યું, વિચ ફેલ્ડ ઓફકોર્સ. પછી સેકન્ડ વર્લ્ડ વોર પછી યુએનઓ સ્થપાયું. ફર્સ્ટ વર્લ્ડ વોર પછી ટ્રીટી ઓફ વર્સેલ્સમાં લીગ ઓફ નેશન્સ કર્યું, પણ કાંઈ થયું નહીં. કારણ કે તમે એને એવી રીતે હરાવ્યું છે, મૈત્રીપૂર્ણ રીતે નથી હરાવ્યું, તમે એને એવી રીતે હરાવ્યું છે કે ઇટ વોઝ in 1931 that Hitler rose to power and 1939 Second World War. 1939 કેટલા વર્ષ? 20 વર્ષ વોર હતી કે નહીં હતી? યસ, હતી. પ્રેપરેશન ઓફ વોર હતી. એન્ડ 1939 the world saw the war, Second World War, 1st September. ઓસ્ટ્રિયા હંગેરી ઉપર પેસવાની કોશિશ કરી, એ પ્રદેશોને પોતામાં લેવાની કોશિશ કરી, એન્ડ દેટ ટુ એટ મિડનાઇટ 1st સપ્ટેમ્બરનો, વેન ધ હોલ વર્લ્ડ વોઝ સ્લીપિંગ. એમ સામાન્યપણે યુરોપ વોઝ સ્લીપિંગ, પહેલાં આવીને લઈ લીધું અને નોબડી રિએક્ટેડ. દે વેન્ટ ઓન ધ પોલિસી ઓફ અપીઝમેન્ટ કે આવું નહીં કર, ચાલો હવે આ લઈ લીધું તો લઈ લીધું, હવેથી કંઈ નહીં કર. એને લખ્યું, સાઇન કરી ટ્રીટી કે ઓકે હવે નહીં. પણ હવે જે રસ ચાખી લીધો ને કે આ તો આપણે કરી લઈએ છીએ, પછી બધા ચલાવી દે છે, એમ કરતાં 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 કરતાં. સો વોટ આઈ એમ સેઇંગ કે હરાવવાથી ફાયદો શું થયો? એ વૃત્તિ વધારે બલવાન બની અને પાછી એટેક કરે તારા ઉપર. દબાવવાથી નહીં. એટલે મેં બે સંન્યાસીનું દૃષ્ટાંત આપ્યું. મારે તો એમાંથી જે બોધ છે એટલું જ અત્યારને ડિસ્કસ કરવું. જાય છે, એક યુવાન છે, એક વૃદ્ધ છે, જાય છે, એક સરોવર આગળથી પસાર થાય છે, સરોવરમાં એક સ્ત્રી ડૂબી રહી છે, એને તરતા આવડતું નથી. પેલો કે જે થાય તે આપણે તો સાક્ષી ભાવે રહેવું. એટલે પેલા વૃદ્ધ હતા તે સાક્ષી ભાવે રહ્યા. પેલો તો પડે છે, એને ખબર લે છે, કિનારે લાવે છે, જુએ છે કે હવે એવરીથિંગ ઓલ ફાઇન, અને પછી જાય છે. પરંતુ પહેલાં એ દમન કર્યું, આને સમ્યક વિધિ વાપરી. પહેલાં એ દમન કર્યું તે એક્ઝેક્ટલી મેં જેમ કીધું તેમ એ નિંદામાં પ્રવર્તે. અહંકાર આવ્યો એટલે નિંદા થવાની જ. મેં વ્રતો બરાબર પાલ્યા, એનો અહંકાર, અને અહંકારના કારણે એના માટે નિંદા. આશ્રમમાં પાછા જાય છે, થોડા કલાકો ગયા અને ગુરુને મળવાનું પ્રસંગ બનવાનો હતો. તો કે હવે ગુરુજી પાસે બરાબર આલોચના લઈ લેજે. આલોચના શબ્દ મારો છે, એને જે બી કીધું હશે. આલોચના રીતે તો કે કેમ, શેની? બોલો હવે પિત્તો જાય કે નહીં કોઈનો બી? કે આટલું મોટું પાપ કર્યું અને પાછો કે છે શેની? અમે કયું પાપ કર્યું? હવે પેલું જે અહંકાર નિંદામાં હતું એ નિંદા ક્રોધમાં આવી ગઈ. આવું જ થવાનું દમિતનું. એક ચીજ બીજી ચીજમાં, બીજી ચીજ ત્રીજી ચીજમાં. કારણ કે વૃત્તિને તમે જેટલી બધી બલવાન બળી, ઇટ હેઝ ટુ કમ આઉટ. ઇફ યુ ક્લોઝ વન ડોર, ઇટ વિલ કમ આઉટ ફ્રોમ અધર ડોર. સડનલી કોઈ અનએક્સપેક્ટેડ દોષ ઊભો થઈ જશે તમારે. સાધક માટે દેર ઇઝ નથિંગ અનએક્સપેક્ટેડ. એને ખબર છે કયા કયા દરવાજેથી આવી શકે. તો નંબર 1, દમિત વ્યક્તિનો એક નેચર હશે તુલના કરવી, કમ્પેર કરો. તારા જેવી જ ભૂલ બીજાએ કરી હોય તો તને એકદમ તૃપ્ત થઈ જશે કે ચલો બધા આપણા જેવા જ છે. યુ વિલ નોટ સી કે પણ મારા જ્ઞાનીએ શું કીધેલું, મારા ગુરુએ શું કીધેલું. યુ વોન્ટ કમ્પેર ઇટ વિથ યોર ગુરુ. You will compare it with 2 other sinners. And you will expect the same thing for you. If he is forgiven, even I have to be forgiven. તુલના જ કરશે અને થોડું ઘણું આમ થયું તો સંતુષ્ટ થઈ જશે. એવી રીતે જ પહેલાંને થયું, તુલના કરી કે આના કરતાં તો હું સારો, અને હું સારો એટલે પછી અહંકારમાં ઘૂસ્યો, અને અહંકારમાંથી નિંદામાં આવ્યો, અને નિંદામાંથી હમણાં હવે ગુસ્સે થઈ ગયો. શું પાપ કર્યું તે? તો કે પેલી સ્ત્રીને સ્પર્શ કર્યો, જલને સ્પર્શ કર્યો, અને સ્ત્રીને તે ઉચકી. તો કે હા, મેં તો ખભે ઉચકેલી, તમે તો મનમાં ઉચકી લીધી. મેં તો કિનારે છોડી દીધી, તમે તો એના આશ્રમમાં લઈ આવ્યા. આ દમિત વ્યક્તિની વાત ચાલે છે. તો માત્ર વંચના કરવી છે, ખાલી તમારા જીવન ઉપર, તમારા જીવનના છોડ ઉપર ફૂલ ઉગાવવું છે,
કે તમારા જીવનના છોડ ઉપર ફૂલ, કાગળના ફૂલ ચિપકાવવા છે? કયો. કારણ કે એ ચિપકાવશો તો બી કોઈ સુગંધ નહીં આવે. તમારે સુગંધના બી પ્રયત્ન કરવા પડશે, પરફ્યુમ છાંટવા પડશે. જે સુગંધ તમારા મેલે આવવી જોઈએ એને બધાએ તમારે તમારા ગુણગાન કરીને સુગંધો ઊભી કરવી પડશે. મેં આ વ્રત લીધું છે, મેં આ કર્યું છે, મેં આટલા તપસ્યા કરી છે અને મેં આટલું કર્યું. તમારે બોલવું જ પડશે, કારણ કે ધેટ વિલ ઓનલી ટુ પરફ્યુમની જેમ છાંટવું પડશે. ત્યારે કાગળનું અસ્તિત્વ કેવું? એક આંધી આવશે, કાગળ ઉડી જશે. કાગળના અસ્તિત્વમાં સુંદરતા હોય તો બી સુગંધ ક્યાં છે? સારા દેખાવાના પ્રયત્નથી શું? સારા બનવાનો પ્રયત્ન કર. સમ્યક વિધિ જાણવાથી તમે વિનાશ તરફ નહીં જાઓ, રૂપાંતરણ તરફ જશો. તમે મેન્યોરને પણ એવી રીતે યુઝ કરશો કે એમાંથી સુંદર ફૂલની સુગંધ બને. એ મોટો ફરક છે. તમે પથ્થરને તોડી નહીં નાખો, તમે પથ્થરને હીરો બનાવશો. બહુ ફેર છે. દમનથી તમે પથ્થરનો વિનાશ કરો છો અને સમ્યક વિધિથી તમે પથ્થરને હીરો બનાવો છો. ભગવાન મહાવીરના જુઓ તો તપાસો તો ખરા 27 ભાવમાં પોતાની પુત્રી સાથે એને વિકાર સેવાનો ભાવ થાય અને કે આ રત્નનો હું માલિક છું, આ રત્ન મારે ભોગવવો છે. વિકારની ક્ષણે આવું સૂજે છે કે એની પુત્રી છે તો બી ભોગવવાનો. અને એ જ થોડા સમયમાં 3 લોકનો નાથ બને છે અને અનેકોના વિકારો નાશનું નિમિત્ત કારણ બની જાય છે. શું કર્યું એમને એમના આત્માનું? ગમે તેવી સ્થિતિમાં હતો પણ આગળ વધાર્યો ને, વિતરાગતા તરફ લઈ ગયો. બાળક બેલ્કનીમાં ઊભો છે, કઠેરો કહેવાય, શું કહેવાય, રેલિંગ ને બધાને કઠેરા પર છે અને ઉપર આમ ચડે છે. માને ખ્યાલ આવે છે કે આ પડી જશે, એટલે માં કહે છે કે જો હું એમ કહીશ કે નહીં જા, એટલે જે અંદરનો ઈગો હોય પહેલાં એને ઓર આગળ જવાનું મન થશે અને પડી જશે. માએ કીધું જો પપ્પા તારા માટે રિમોટ કંટ્રોલ કાર લાવ્યા છે. ત્યાંથી ભાગીને આવી ગયો. સિમ્પલ એઝ દેટ. એબ્સન્સ ઓફ પ્રેમ, શ્રદ્ધા, અર્પણતા ઇઝ ઇવલ, ઇઝ વાસના. તમે જેવું એને પ્રભુ પ્રેમ, પ્રભુ નથી કહેતો, પ્રભુ પ્રેમ કહો છો. બિકોઝ પ્રભુ સુખનું કારણ નથી બનતા, પ્રભુ પ્રત્યેનો પ્રેમ સુખનું કારણ બને છે. જો વાસના ક્ષય કરવી હોય તો પ્રકાશ લાવો ને, અંધકાર ઉપર શું કામ કરો છો? પ્રકાશ લાવો અને પ્રકાશ હશે એટલે તમે તૃપ્તિ જશે, પછી કાંઈ વૃત્તિને ભાગવાની જરૂર જ નહીં પડે. પછી તો અમુક કેટલાય ક્ષેત્ર હોય, સ્થૂલીભદ્રને કેટલા ક્ષેત્ર હતા પણ વૃત્તિ ભાગે કેમ? જો અંદર ચોંટી ગઈ હોય તો. ચોંટી ગઈ એટલે તૃપ્ત હોય તો. પણ એના માટે વૃત્તિથી ભાગતા નહીં, વૃત્તિથી સુપરિચિત રહેજો. એ સુપરિચય જ કેવું વાસના ક્ષયનું કારણ બને છે એ જાતે અનુભવજો. જો એક સુખ છે ને એક આનંદ છે. લેટ મી ફિનિશ ઇટ. સુખ છે ને એક આનંદ છે. સુખ ત્યારે શબ્દ વાપરજો જ્યારે એ એક આવેશ હોય, અને એક આવેશ શૂન્ય અનઉત્તેજિત સ્થિતિમાં તમે જે અનુભવતા હોય તેને આનંદ કહેજો. ઉત્તેજિત થઈને જે તમે કરતા એને સુખ કહેજો. જે આરોપિત હોય તે સુખ, અને જે આરોહણ હોય ભીતરમાં એને આનંદ કહેજો. એક માનસિક અવસ્થા છે, એક આત્મિક અવસ્થા છે. સુખ એ માનસિક અવસ્થા છે, પેન્ડ્યુલમ પાછું સુખમાંથી દુઃખ તરફ, અને એક આત્મિક અવસ્થા છે, એનું રૂપાંતરણ છે. એક દુઃખના દમનથી ઉત્પન્ન થાય છે, બીજું દુઃખના વિસર્જનથી ઉત્પન્ન થાય છે. બહુ ફેર છે. દુઃખને ભૂલવું એના માટે તો આ બધા નશાઓ છે. દુઃખને થોડો ટાઈમ ભૂલી જાઓ એટલે સુખનો અનુભવ થાય, બટ દેટ્સ નોટ સુખ. ઓર રાધર ઇટ્સ સુખ બટ ઇટ્સ નોટ આનંદ, ડિવાઇન બ્લેસ. તપાસતા રહો. જે વિચારો તમને દુઃખને અશાંતિ તરફ લઈ જાઓ એ સાચું નથી. પછી ગમે તેવા એમાં શાસ્ત્રીય શબ્દો હોય, જે વિચાર, જે વૃત્તિ તમને દુઃખી, ક્લેશિત, પ્રભુથી દૂર એ તરફ લઈ જાય
તો એ સાચું નથી. કસોટીના પથ્થર ઉપર તમારે પેલું જે ગોલ્ડન લાગે છે એ ઘસવાનું, અને એ ઘસતા ઘસતા જો એ કસોટીમાંથી પાસ થાય તો તિજોરીમાં મૂકવાનું, અને એ પાસ ન થાય તો ડસ્ટબિનમાં નાખવાનું. તમારે દરેક વિચારને પૂછો કે ફાઇન, સાચો જ છે આ વિચાર, કોણ ના પાડે, પણ એ સુખ આપવાનું, સુખ ઇન ધ સેન્સ શાંતિ અને આનંદ આપવાનો છે, પ્રભુમય તને વધારે બનાવવાનું છે, નહીં તો ડસ્ટબિનમાં નાખ. બે સાધુ આવે છે, એ લોકો જે ઝૂંપડામાં રહેતા હતા એ અડધું છાપરું ઉડી ગયું છે, અને એક જણ કહે છે, એક સાધુ કહે ચાલે આપણે આટલી ભક્તિ કરી તો એ પ્રભુએ શું કર્યું? પ્રભુએ મદદ કરી? એ કરી. એને ફરિયાદનો સૂર આવે. બીજો તરત ઘૂંટણો ઉપર જાય છે, પ્રભુ અહો અહો ઉપકાર, આવા અપાત્ર જીવનું તે અડધું છાપરું બચાવ્યું. પેલો રાત્રે સૂઈ ના શક્યો ને આ ઘસઘસાટ સૂઈ ગયો. એવી રીતે તમને ખ્યાલ આવો જો કયો વિચાર તમને વાસનામય બનાવી અને પ્રભુથી દૂર કરશે, અને જેવું ખબર પડે તો એને નાખજો ડસ્ટબિનમાં. અને કયો વિચાર તમને તરત ખ્યાલ આવશે કે આવો વિચાર આ પ્રભુ કૃપાથી જ આવી શકે, કારણ કે આ આવી સ્થિતિની અંદર પણ મને આમ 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 સૂજે છે, તો એને તિજોરીમાં સંગ્રહી રાખજો. જ્ઞાનીના સંગે, મુમુક્ષુતાના બલે વૃત્તિ જય થાય, વાસના ક્ષય થાય, દમનમાંથી મુક્ત થઈને વૃત્તિ ક્ષય થાય, નષ્ટ થાય, સુખના ધામમાં આપણે ઠરીએ. એટલી જ આજના દિવસે પરમ કૃપાળુ દેવ પાસે પ્રાર્થના કરી વિરમું છું.